કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ હશો. તો આજનો છે તારીખ 23 સપ્ટેમ્બર 2018 નું કરંટ અફેર વિશેની માહિતી. 23/9/2018 નું કરંટ અફેરની માહિતી. તો મિત્રો, તમે અમારા ચેનલમાં પહેલી વખત આવ્યો તો જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે, સબસ્ક્રાઇબ કરી લઈ અને ત્યાર બાજુમાં એક બેલ હશે, તેના પર ક્લિક કરજો એટલે ડેઈલી અમારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. આજના કરંટ અફેરમાં ખાલી આઈએમપીએસ સવાલ જ હું બોલું છું કે આજનો સવાલ છે કે 2019ના ઓસ્કાર એવોર્ડ માટે ભારતીય તરફથી કઈ ફિલ્મને મોકલાશે? તો જવાબ છે આસામની ફિલ્મ વિલેજ રોકસ્ટારને તેના ડાયરેક્ટર રીમા દાસ છે, જે તેમને ઓસ્કાર માટે મોકલવામાં આવશે. આ ફિલ્મને 65માં રાષ્ટ્રીય ફિલ્મ એવોર્ડનો બેસ્ટ ફિલ્મનો એવોર્ડ પણ મળ્યો છે. કેટલામાં? 65નો જે ફિલ્મ હતો તેનો બેસ્ટ ફિલ્મ એવોર્ડ પણ તેમને મળેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન, યુનોના સેક્રેટરી જનરલ કે જે 1 થી 4 ઓક્ટોબર દરમિયાન ભારતની મુલાકાત લેશે, તો કોણ લેશે 1 થી 4 દરમિયાન? તો એન્ટોથીના ગુડરેસ ને ન્યૂ દિલ્હીમાં 2 ઓક્ટોબર યોજાનારી મહાત્મા ગાંધી ઇન્ટરનેશનલ સેનેટરીની કન્વેન્શનમાં હાજરી તે આપશે. ત્યાર પછીનો પ્રશ્ન કે ભારતનું વિદેશી હુંડિયામણ ભંડોળ વધીને કેટલું થયું છે? તો જોશો આરબીઆઈના સાપ્તાહિક રિપોર્ટ અનુસાર 14 સપ્ટેમ્બર વીકમાં દેશનું ફોરેન રિઝર્વ દ્વારા કેટલાનું ભંડોળ છે? 489 અબજ ડોલરનું થયું છે. ત્યાર પછીનો પ્રશ્ન, બ્લેક કોર્ટ પર રમનારી વિશ્વની એકમાત્ર ટેનિસ ટુર્નામેન્ટ જે હાલમાં યુએસએમાં શિકાગોમાં શરૂ થઈ, તેનું નામ શું છે? તો તેનું નામ શું છે? લેવર કપ. તેમાં બે જ ટીમનો યુરોપ અને ટીમ વર્લ્ડ ભાગ લેશે. કેટલી? 2 જ ટીમો તેમાં ભાગ લેશે. તેમાં મેદાન પર કાળો કલરનો કવર તેમનો કરવામાં આવેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન, કતારમાં યોજાયેલી એશિયન ટીમ સ્નૂકર ચેમ્પિયનશિપમાં ભારતની ટીમને કયો મેડલ મળ્યો છે? તો છે સિલ્વર મેડલ મળ્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન કે વડાપ્રધાન મોદી દ્વારા દેશનું પ્રથમ કોલસા ગેસનું ચાલતું ખાતર કારખાનું રિલાયન્સ ક્યાં કરવામાં આવ્યો છે? તો જવાબ છે ઓડિશાના તલસર ખાતે આવેલા તલસર ખાતર કારખાનો રિલાયન્સ કરવામાં આવ્યો છે. તેમાં આ ઉપરાંત 53 કિમી લાંબી ઝારસુગુડા બારાપલથી અને સરહદમાં રેલવે લાઇન જનતાને સમર્પિત કરી હતી. અને આ ઉપરાંત ઓડિશામાં 4500 ફૂટની ઊંચાઈ પર આવેલા ઝારસુગુડા એરપોર્ટનું ઉદ્ઘાટન પણ તેમણે કર્યું છે, જેનું નામ શું છે? તો સ્વતંત્ર સેનાની વીર સુરેન્દ્ર સાયમાં રખાયું છે. ખાસ આ સવાલ પણ એક ખાસ યાદ રખાયો છે કે જે નરેન્દ્ર મોદીએ ઓડિશાની અંદર 45 ફૂટની ઊંચાઈ પર આવેલું ઝારસુગુડા એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું છે. તેનું નામ શું રાખવામાં આવેલું છે? તેનું નામ શું કે સ્વતંત્ર સેનાની વીર સુરેન્દ્ર સાય રખાયું છે. કેવું છે? સુરેન્દ્ર સાય તેમાં રખાયું છે. ત્યાર પછીનો સવાલ કે ગુજરાતમાં ક્યારથી તમામ વસ્તુઓના હેરફેર કરતા ઈ-વે બિલની ફરજિયાત કરાશે? તો જવાબ શું છે? 1 ઓક્ટોબર 2018થી તેમનું કરવામાં આવશે. ત્યાર પછીનો પ્રશ્ન કે 2017-18માં કેન્દ્રીય કરવેરા પેટે ગુજરાત કેટલી રકમ મળી હતી? તો જોશે 20,782.29 કરોડ મળ્યા છે. જે કરવેરામાં ગુજરાતનો હિસ્સો કેટલો છે? તો 23,817.86 કરોડ હતો, જેમાંથી તેમને 9,000 કરોડ તેમને ઓછા મળ્યા છે ગુજરાતની. ત્યાર પછીનો પ્રશ્ન કે વડાપ્રધાન દ્વારા છત્તીસગઢમાં ચંપા જિલ્લામાં કઈ રેલવે લાઇનનું ઉદ્ઘાટન કર્યું છે? તો ચંપા જિલ્લાની અંદર તો જોશું છે બિલાસપુર અનુપુર રેલવે લાઇનનું ઉદ્ઘાટન ચંપા જિલ્લાના ઝાંઝગીરી ખાતે કર્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન, નેપાળ દ્વારા ભારતની કઈ વ્યક્તિની નિમણૂક પ્રવાસન અને કલ્પચરના ગુડવિલ એમ્બેસેડર તરીકે કરવામાં આવ્યા છે? તો જવાબ છે જયા પદકોની તેમની નિમણૂક કરવામાં આવી છે. નિમણૂક માટે તેમને 4 વર્ષ માટે તેમની થઈ છે. કેટલા વર્ષ માટે? 4 વર્ષ માટે તેમની નિમણૂક થઈ છે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.